હેલો એવરીવન. આ લાસ્ટ ઓપરેટર્સના વિડીયોમાં આપણે મેમ્બરશિપ અને આઈડેન્ટિટી ઓપરેટર્સ એના વિશે ડિસ્કશન કરીશું. બંનેમાં બે ઓપરેટર્સ જ છે, સો વી આર કમ્બાઇનિંગ ધેમ ઇન સિંગલ વિડીયો. હવે મેમ્બરશિપ ઓપરેટર એટલે શું? મેમ્બરશિપની વાત ક્યારે આવે? જ્યારે કોઈ ગ્રુપ હોય એના તમે મેમ્બર છો કે નહીં એવું ચકાસવાનું હોય ત્યારે મેમ્બરશિપ ઓપરેટરની જરૂર પડે. ઓકે, સો પાયથનમાં આપણી પાસે ઘણા ડેટા ટાઈપ હોય છે. એમાંનો એક છે લિસ્ટ ડેટા ટાઈપ. એ અહીંયા આપણે વાય નામના વેરિયેબલમાં લીધેલું છે. એમાં 5 નંબર્સ છે, 8, 15, 10, 22 અને 56. આ રીતના સ્ક્વેર બ્રેકેટથી એને ડિફાઇન કરી શકાય છે. એટલે 5 નંબર્સનું ગ્રુપ અહીંયા વાયમાં સ્ટોર થયેલું છે. ઓકે, એક્સમાં ખાલી એક જ નંબર છે, ધેટ ઇઝ 10. ઓકે, હવે આપણે જો ચકાસીએ કે એક્સ એ વાયની અંદર છે કે નહીં, તો વાયમાં ત્રીજો નંબર છે, ધેટ ઇઝ 10. તો ઇટ શુડ ગીવ અસ ટ્રુ રિઝલ્ટ. એના માટે લખીશું શું? તો કે એક્સ ઇન વાય. કે ઇન ઓપરેટર આપણે એના માટે યુઝ કરીએ છીએ. એક્સ ઇન વાય એવું લખીએ તો આપણને આન્સર ટ્રુ મળવો જોઈએ. હવે આપણે એનું રિવર્સ પણ લખી શકીએ છીએ, એક્સ નોટ ઇન વાય એવું આપણે ક્વેરી કરી શકીએ છીએ. એનો આન્સર આપણને એનું રિવર્સ મળશે. એ શું પૂછે છે કે એક્સ એ વાયમાં નથી, એ કન્ડિશન સાચી છે? બરાબર છે, તો ના, એક્સ તો છે વાયમાં, તો એટલે આપણને ફોલ્સ આપશે. ઓકે, તો આ સેમ વસ્તુ આપણે ટેસ્ટ કરીને જોઈએ. ઓકે, અહીંયા આપણી પાસે પાયથન ઇન્ટરપ્રિટર ઓલરેડી રનિંગ છે. ક્લીન કરી નાખીએ. યસ, એ પાયથન. તો વાયમાં આપણે 5 વેલ્યુ લેવાની છે, 8, 15, 10, 22 and 56. ઓકે, સો that is stored. એક્સમાં આપણે 10 વેલ્યુ લેવાની છે. હવે આપણે ચેક કરીશું એક્સ ઇન વાય. એનું રિઝલ્ટ આપણને ટ્રુ મળવું જોઈએ અને અહીંયા પણ આપણને ટ્રુ રિઝલ્ટ મળે છે. એનું રિવર્સ ચેક કરો, એક્સ નોટ ઇન વાય શુડ ગીવ યુ ફોલ્સ અને તમને ફોલ્સ રિઝલ્ટ મળે છે. કે સપોઝ એક્સ ની વેલ્યુ આપણે ચેન્જ કરી દઈએ, 10 ની બદલે 11 કરી નાખીએ. બરાબર છે. હવે એક્સ ઇન વાય ચેક કરો તો ઇટ ઇઝ ગિવિંગ યુ ફોલ્સ. શું કામ? તો કે 11 છે, 11 છે, એ આ સેટમાં ક્યાંય છે નહીં. અહીંયા જે સેટ ડિફાઇન કર્યો છે 8, 15, 10, 22, 56 એમાં ક્યાંય 11 છે નહીં. તો આપણે ચેક કરીએ કે એક્સ એટલે કે 11 એ વાયના આ ગ્રુપમાં છે કે નહીં, તો કે નથી, તો એટલે આપણને ફોલ્સ આપશે. ઓકે, અને એનું રિવર્સ ચેક કરશો તો ઇટ શુડ ગીવ યુ ટ્રુ. એક્સ નોટ ઇન વાય, તો ઇટ શુડ ગીવ યુ ટ્રુ રિઝલ્ટ. ઓકે, સો આ થયા મેમ્બરશિપ ઓપરેટર્સ. ઓકે, હવે બીજા ઓપરેટર છે, દે આર આઈડેન્ટિટી ઓપરેટર્સ. આઈડેન્ટિટી એટલે બે ઓપરેટર્સ ની વેલ્યુ કે બે ઓપરેટર્સ સરખા છે કે નહીં. ઓકે, ચેક કરવા માટે આપણે 3 વેલ્યુ 3 વેરિયેબલમાં સ્ટોર કરીએ છીએ. એક્સમાં 10, વાયમાં 12, ઝેડમાં 10. પછી એની ઉપર આપણે ઓપરેટ કરીને ચેકિંગ કરીએ છીએ કે ઓપરેટર શું રિઝલ્ટ આપે છે. હવે એક પહેલો ઓપરેટર છે, ધેટ ઇઝ એક્સ ઇઝ વાય. એટલે કે એક્સ અને વાય સરખા છે. બરાબર છે, એક્સ ને વાય 10 અને 12 છે, સરખા નથી, તો ઇટ ઇઝ ગિવિંગ ફોલ્સ રિઝલ્ટ. અને એક્સ અને ઝેડ, એક્સ ઇઝ ઝેડ, બરાબર, એવું ક્વેરી કરીએ છીએ તો બંનેમાં સરખી વેલ્યુ છે, ઇટ ઇઝ ગિવિંગ યુ ટ્રુ. બરાબર છે. સો આ રીતે ઇઝ ઓપરેટરનો ઉપયોગ થઈ શકે છે. હવે નેક્સ્ટ શું છે? તો એક્સ નોટ ઇઝ નહીં, એક્સ ઇઝ નોટ વાય એ રીતે લખવામાં થોડું લિંગ્વિસ્ટિકલી કરેક્ટ લાગે. લેંગ્વેજમાં આપણે આ રીતે બોલતા હોઈએ છીએ, એક્સ ઇઝ નોટ વાય. ઓકે, તો એક્સ અને વાય બે સરખા નથી, તો હા નથી, તો આપણને ટ્રુ આપશે. અને એક્સ ઇઝ નોટ ઝેડ, કે એ સ્ટેટમેન્ટ કરેક્ટ નથી, સો ઇટ ઇઝ ગિવિંગ યુ ફોલ્સ. એ બંને સરખા જ છે.
ઓકે, સો આપણે કમાન્ડ લાઈનમાં સેમ વસ્તુ રન કરીને જોઈએ. એક્સમાં આપણે 10 સ્ટોર કરવાના હતા, વાયમાં 12 ને ઝેડમાં પાછા 10. કે હવે ચેક કરો એક્સ ઇઝ વાય, તો અહીંયા ફોલ્સ આવે છે, એક્સપેક્ટેડ હતું ફોલ્સ. હવે એક્સ ઇઝ ઝેડ, તો એક્સપેક્ટેડ હતું ટ્રુ, આવે છે પણ ટ્રુ. સો આપણે બરાબર એઝ્યુમ કરતા હતા. હવે એક્સ ઇઝ નોટ વાય, એવું તમે ચેક કરો, એક્સપેક્ટેડ હતું ટ્રુ અને રિઝલ્ટ પણ આપણને ટ્રુ મળે છે. અને એક્સ ઇઝ નોટ ઝેડ, એનું રિઝલ્ટ આપણને ફોલ્સ મળે છે, જે આપણે એક્સપેક્ટેડ રિઝલ્ટ છે. તો આ રીતે આઈડેન્ટિટી ઓપરેટર કામ કરે છે અને તે આઈડેન્ટિટી ચેક કરવા માટે તમને ઉપયોગમાં આવે છે. બીજા બધા વેરિયેબલના પ્રકારમાં પણ આને ઉપયોગમાં લઈ શકાય છે અને એકચ્યુઅલી ત્યારે બીજી જગ્યાએ આને યુઝમાં લઈએ ત્યારે એકચ્યુઅલી ખબર પડે કે આનો મેક્સિમમ પોટેન્શિયલ શું છે આઈડેન્ટિટી ઓપરેટર. સો આગળ જતા લેંગ્વેજમાં વધુ કામ કરીએ ત્યારે આઈડેન્ટિટી ઓપરેટર અને મેમ્બરશિપ ઓપરેટર આપણને વધારે યુઝેજમાં આવશે અને વધુ કામમાં આવશે.